આપને ખબર જ છે, ગામડાની માલપા હિન્દુની દીકરી માથા પર માટીનો ગરબો લઈ અને ઘરે ઘરે નવરાત્રિના નવ નોરતા ગરબા ગાવા જતી. હે, આજે બધું ભૂહાતું જાય છે. હજી ગામડામાં આપણે જોવા મળે, પણ શહેરમાં આવો ત્યારે આપને એમ લાગે કે ખરેખર આ સંસ્કૃતિ ભૂહાઈ ગઈ છે. પણ અમારા હિન્દુની દીકરીઓ, આ વરુણવી ગરીબી મંડળની બાળાઓ જ્યારે શહેરમાં ગરબે ઘૂમતી હોય ત્યારે એમ થઈ જાય કે ખરેખર એ જતું નથી રહ્યું, પણ હાલમાં પણ એ સંસ્કૃતિ છે ને, જોગણિયું જોગમાયું સૌરાષ્ટ્રને ખંડે ખંડમાં બેઠી છે. હવે આલસુર આપા રૂપલ માના પિતાશ્રી 1001 રૂપિયા આપે છે. બોલ વરુણી માત કી. આપને ખબર છે કે આઈના વેસણા બધે ડુંગર ઉપર, ચોટીલાના ડુંગરે ચામુંડા ઊંચા કોટડાની ધારે માં ચામુંડા બેઠી, હે પાવાગઢના ડુંગરે માં કાડકા બેઠી, આરાસુરના ડુંગરે માં અંબા બેઠી. આ માને રીઝવા 25 રૂપિયાની ચુંદડી લઈ અને ડુંગરો ચડી, પણ ઘરની જી માં આપની હોય એને થીંગડા ઉપર થીંગડું હોય. કહેવાનો અર્થ કે જ્યાં લગી ઉમરા વારી નહીં રીજે ત્યાં લગી ડુંગરા વારી નહીં રીજે. બાપ પેલા ઉમરાને રીજાવ. મારો એક કહેવાનો, મને આજ આનંદ થાય છે કે એક દીકરો એની માને જદી એમ કહેવાય છે કે વૃદ્ધ થઈ એટલે ઘરવાળીના કહેવાથી એ વૃદ્ધાશ્રમમાં મૂકી આવ્યો.
વૃદ્ધાશ્રમ ની અંદર મૂક્યા એવો દીકરો, દીકરો પાછો આવતો રહ્યો. આમ થતા દશક વર્ષ વયા ગયા અને વૃદ્ધાશ્રમ ની અંદર એની માં જયારે અંતિમ શ્વાસ લઈ રહી હતી, એમને જીવને વાદ હલે, એમ કે લઈ જાવ જીવ કે ન જાવ, એમ કે લઈ જાવ જીવ કે ન જાવ. આવો જ્યાં સમય આવીને ઉભો રહ્યો ત્યારે એ માં એમ કહેતી હતી વૃદ્ધાશ્રમ ના કોઈ ટ્રસ્ટી ને બોલાવી કે બાજુના ગામ માંથી મારા દીકરાને બોલાવી આવો, મારે એકવાર એનું મોઢું જોવું છે. માની મમતા છે ને, જનની ની જોડ સખી નહીં જડે રહે.
સાંભળી છાપુરા ગરબી મંડળ ની બાળાઓ ને 5001 વરુડી ગરબી મંડળ ને અને 5001 આશાપુરા ગરબી મંડળ ને બાળાઓ ને આયમા તરફથી મળે છે બોલ વરુડી માતા કી. ત્યાર પછી અમારે સુરત થી જોવા પધાર્યા છે બાલાભાઈ આહીર ટીકમનગર સોસાયટી. દરેક 51 રૂપિયા આપે ભાઈ રાજસ્થ્રી વાળા ના 2125 ના વધારા સાથે 6648 રૂપિયા એક વાર રાસ આપની સમક્ષ આવી રહ્યો છે. પણ જેમ બને તેમ જે કોઈને બોલવાની ઈચ્છા હોય આ ગરબો આ ભગવતીના શિર ઉપરથી સુરત જે ભાઈઓએ કાર્યક્રમ જોયો હશે એને ખબર હશે કે 50,000 રૂપિયાએ પણ ઉતારવામાં વારો આવે તો આવે, ભાગ્યશાળી હોય એના હાથે જ ઉતરે. 40,000-50,000 લગી માતાજીના શિર ઉપરથી ગરબો ઉતરે છે તો આજે તો માના સાનિધ્યમાં અને મા રમે જગદંબા. હે જોઈએ હવે કે માં ભગવતી આ રૂપલના સાનિધ્યમાં માના શિર ઉપરથી કોણ ભાગ્યશાળી ગરબો ઉતારી અને માના શિર ઉપરથી વજન હળવો કરે છે. હાલો આપની સમક્ષ આવી રહ્યો છે રાસ. Yeah.
ભવાની સાંભળી જાઓ હલો ભાઈ, જેમ બને એમ જે કોઈને બોલવાનું હોય ઝડપથી હાથ ઊંચો કરીને ઝડપથી બોલી જાઓ એટલે ગરબો ઉતારી નાખી અને કાર્યક્રમ જોવાની મજા આવે. આપણે જોઈ કે જ્યાં જ્યાં ભગવતી અવતાર લઈને આવી ચારણ કુળમાં આવી, હે કારણ છે કે ચારણ જેવી ઉજળી નાયત નહીં અને કોઈનું રાખે નહીં ચારણ. જેથી એમ કહેવાય છે ગાયકવાડ નો રાજા એના બાપ નું ખૂન કરીને હાઈલો જતો તો ઘોડી લઈને ચારણ ગઢવી ભેગા, અને જેથી ગોહિલવા ગાયકવાડ ની હૈદ વટાવ્યા પછી એ ઘોડીને એમ કહેતો હતો ભાઈ બાપો, અને ઘોડી જેથી ચમકી અને તેથી એ ગાયકવાડ નો રાજા એ ગઢવીને પૂછતો હતો બાપ આજ મારી ઘોડી કેમ ચમકે છે. તેથી ગઢવીએ કહી દીધું કે હગા બાપ નું ખૂન કરીને આવસ અને હવે ઘોડીને બાપ કેસ ઘોડીને પણ તારા પર ભરોસો નથી, કદાચ તું એનું પણ ખૂન તો નહીં કરી નાખ ને. એટલે કેવાનો અર્થ કે ચારણ નો દીકરો કદાચ ગમે એવો રાજા હોય ગમે એવો ભૂપતિ હોય તો કોઈનું રાખે નહીં, એટલે તો માં ભગવતી એને ત્યાં અવતાર લઈને આવે હે અને એને દેવી પુત્ર કહેવામાં આવે. મનોજભાઈ ગોહિલ ના 2501 ના વધારા સાથે 8749 રૂપિયા એક વાર જવા દઉં છું. ભાઈ ભાઈ ગરબામાં બોલ બોલવાની ઈચ્છા હોય તો ઝડપથી બોલી જાય. જવા દઉં છું રકત 3 વાર કરી નાખું. અત્યારે અમારી આ બાળા છે મારી
સાંભળી જાઓ. સુરતમાં અમારો કાર્યક્રમ ચાલતો હતો અને એક સુરતીભાઈએ મને પૂછ્યું કે મને તમે આ મોટા મોટાથી સૌરાષ્ટ્રના વખાણ કરો છો, આ શક્તિઉન સતીન સુરાન સંતોન આ બધું તમારા સૌરાષ્ટ્રમાં કે અમારે અહીંયા નહીં કીએ? મેં કેમ ભાઈ તમે એવું બોલો છો? તો કે તમે મોટે મોટે માઇકમાં સૌરાષ્ટ્રના વખાણ કરતા હોય. મેં કીધું સાંભળી લ્યો, કદાચ તમારે અહીં બહુ સુખ્યો માણા હશે તો 40 રૂપિયાનું ભાણું જમતો હશે, એથી સુખ્યો માણા હશે તો મેં કીધું 80 રૂપિયાનું ભાણું જમતો હશે. પણ આવો અમારા સૌરાષ્ટ્રમાં એ ગાંડીગરની માલિપા 10,000 ભાણું જમાય છે. તો કે 10,000 ભાણું ન થાય કે? મેં કીધું થાય. અમારે ઘરનો એ હાવજ કેસરી સિંહ પીછવાયુ સંછડતો કોકની દાગીનો એવી 10,000 ની ભે માથે તૂટી પડ્યો હોય અને ઈ 10,000 ની ભે ખાય અને ઈ 12 કલાકની લાંબી નિંદ્રા લઈ ઈ ગીરનો હાવજ ઈ ધીંગી ધરતી પર ધીમા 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 પગલા મુકતો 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 ઈ સૌરાષ્ટ્રની વહેતી નદીઓના નીરમાં ઈ પાણી પીવા ઉતરે. અને એમ કહેવાય છે જેદી ઈ હાવજ ઈ નીરમાં મોઢું બોરે અને મોઢું અધર કરે, હાવજના મુખેથી હેજડો પાછા વરે, ઈને વહેતા નીરમાં ઈ વહેવા લાગે. અને અમારે ગામડાની બેનું દીકરીઓ માથા પર તાંબાની હેલું લઈ ઈ નદીઓના નીરના પાણી ભરવા નીકળે અને ઈ પાણી અમારા ગોરામાં નાખ્યા અને ઈ પાણી અમે પીધા. એટલે મળદના દીકરા બાકી કીધું ભૂંડડાના હેઠા પાણી પીધે કોઈ મળદ સૌરાષ્ટ્રની ધરતી પર ઉભા હોય ને ત્યારે મન થઈ જાય ધરાથી. હાલો ભાઈ, મા જગદંબાના શિર ઉપર ગરબો છે. જે કોઈને ઈચ્છા હોય તો બોલી જાવ રકત ત્રણ વાર કરના છું. એ માજી રમવા પધારો ને આજ ચાચર ચોકમાં. માં વરૂડીની ગરબાની કેસેટ સીડીમાં જે કોઈને જોતી હોય તો અહીંથી મળશે. મીનાબા જાડેજાના અવાજમાં માનો એક છે રણકારો અને એક માં વરૂડી, આમ બે કેસેટ. ત્યાર પછી આદ્યાશક્તિ આ વરૂડીના ફોટા નાની સાઈઝ મોટી સાઈઝ જે કોઈને જોતી હોય તે પણ અહીં અમારે સ્ટોલ પરથી મેળવી શકશે. હાલો હવે આપની સમક્ષ રજૂ થાય છે મોનો એક્શન. આઈ માનું જ મોનો એક્શન છે. હાલો હાલો રે માનવીઓ માના દે
છેલ્લી કડી અહીંથી ગવાશે, ત્યાર પછી માતાજીનો ગર્ભ ઉતરવાના મનોજભાઈ ગોહિલના 2501 ના વધારા સાથે 8749 રૂપિયા એકવાર ત્રણ વાર બોલો. એ દરમિયાન કોઈને વિચાર હોય તો હાથ ઊંચો કરજો, પછી કહેતા નહીં કે અમે રહી ગયા, અમારે ઉતારવો તો તમે ત્રણ વાર કરી નાખ્યું. મનોજભાઈ ગોહિલના 2501 ના વધારા સાથે 8749 રૂપિયા એકવાર. મનોજભાઈ ગોહિલના 2501 ના વધારા સાથે 8749 રૂપિયા બે વાર જાય છે ભાઈ. મનોજભાઈ ના 2501 ના વધારા સાથે 8749 રૂપિયા. જા જા રે હો કૃષ્ણ કનૈયા, જા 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 નથી હવે તું નટવર નાનો જલતી જાયો જા. જા રે હો કૃષ્ણ કનૈયા, જા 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 રે હો કૃષ્ણ કનૈયા, જા જા જા.
પાનો નથી ફરી ગયો ને, પાનું ફર્યું ને, 100 રૂપિયા ગઢવીભાઈ તરફથી આવે છે અને 500 રૂપિયા રૂપેશભાઈ પટેલ ખોડિયાલ મંદિર ગોધરા તરફથી આવે છે. હાલો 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 આનું ફેરવાનું યાદ કરાવ્યું, લે જાક વાત કર દઉં ગીતોની ને એવી મજ મોજ કરાવીશ, કારણ કે મારી ભાષા કાલી કેલી ભાષામાં જે છે તે રજૂ કરીશું. હા, પાનું ફેરવાની વાત કરતો હતો. તમને ખબર હોય તો પેલાના સમયમાં દીકરીને આપની ઘરે દુજાણા ન હોય તો મામા મોહાળમાં ઈ દુજાણા શીખી જાય એ માટે મોકલતા, કારણ કે એને હાહારી ગયા પછી સાસુનું મેણું ન ખાવું પડે, હે કે દોતા નથી આવડતું. અને આજનો સમય એવો આવ્યો શહેરી સંસ્કૃતિ એટલે શહેરમાં વસવાટ થયો એટલે દીકરીને પિયરમાં કાંઈ શીખવાડવામાં આવે નહીં, રસોઈ કામ કે કાંઈ. પછી ચોપડીયું બહાર પડી રસોઈ કામ માટે કે એમાં વાનગી બનાવવામાં આવતી હોય એ બધું લખેલું હોય કઈ રીતે બનાવી આ તે, કારણ કે ભણતર હોય તો એટલે બહેનો પછી ચોપડી લે. એમાં એવા એક ભણેલ ગણેલ બેન પરણીને સાસરે આવ્યા નવા હવા. તમને ખબર હોય પેલાના સમયમાં દીકરી પરણીને સીધી આવે ને હાહુ એની પાસે શીરો બનાવરાવે કે લાપસી બનાવરાવે, અઘરામ અઘરી વસ્તુ આ એ આવડે તો બધું આવડે. એટલે પૂછ્યું કે વહુ બટા શીરો બનાવતા આવડે છે, તો કે હા ભાઈજી શીરો બનાવતા ન આવડતો હોય કે, તો કે બનાવોજી. તરત ઈ બેને સુટકેસ ખોલી અને ચોપડી ભેગી લઈ ગયા હતા કાઢી, એમાં ગોયતું શીરો બનાવવાની વાનગી. પાનું કાઢ્યું, પેલા ક્રમ ઉપર કડાઈ લ્યો લીધી, બીજા ક્રમ ઉપર લખ્યું તું રવો લ્યો લીધો, ત્રીજા ક્રમ ઉપર લખ્યું તું ઘી લ્યો લીધું, ચોથા ક્રમ ઉપર લખ્યું તું આટો મારો. બેને વળી ગેસ ને ફરતો આટો માર્યો, એમાં આટો મારવા ગયા એમાં પાનું બદલું, પવન રસોડાની બારી આવ્યો ફરી ગયું, વાહેલા પન્ના ઉપર સંભારો બનાવવાની વાનગી લખેલ હતી, એમાં પાંચમા ક્રમ ઉપર જોયું તો થોડુંક મીઠું નાખો નાખ્યું, છઠ્ઠા ક્રમ ઉપર થોડુક લીંબુ નીચોવો નીચોયું, શીરો કર્યો ત્યાર, ભાઈજી લ્યો આ શીરો જમવા બેઠા સાસુ ખાધો, હો બટા આ શીરો ઘડીક ખારો ઘડીક ખાટો ઘડીક તીખો આમ કેમ, હે તપાસ કરતા ખબર પડી કે ભાઈજી પાનું ફરી ગયું, ત્યારે હા હું એ કીધું પાનું ફર્યું અમારું. હવે માતાજી નો ગરબા નો બોલ છે, અમારે વજુભાઈ સાવલિયા હરવાણિયા વાળા જામનગર 2525 ના વધારા સાથે 11,374 રૂપિયા. હાલો ભાઈ, જેને બોલવાની ઈચ્છા હોય ઝડપથી બોલી જાજો, આપની સમક્ષ આવી રહ્યો છે રાસ, એ પછી 3 વખત નાખશું. બોલો વરુડી માત કી, આશાપુરા માત કી, રૂપલાયની. જોકે 28 તારીખે સુરત આઈમાં આવ્યા હતા ત્યારે આ ભેળિયો બનાવ્યો છે એનો.
અને સનેડા ટાઈપ જે આ બધા ગાય છે, સનેડો કઈક એવું ગાય છે, એની ઉપરથી આખો આ પેઢીઓ લેવામાં આવ્યો છે. કારણ કે અમારે 4 તારીખ ની ઓલી કંકોત્રી છપાઈ ગઈ હતી ને, ખબર જ હતી કે રામપરા જવાનું છે, એટલે આઈમાનો પેઢીઓ આપની સમક્ષ રજૂ કરે છે. અમારે વરુડી ગરબી મંડળ ની બાળાઓ છે. એ ભેડીઓ ભેડીઓ રૂપલ આઈનો ભેડીઓ, અને આઈ રૂપલના ધામ, એ રામપરા ગામને પાદરે, અને આઈ રૂપલના ધામ દર્શન કરતા ઈ માતના, દર્શન કરતા ઈ માતના, એ પૂરે હૈયાની આમ માત મે પરચો પૂર્યો અને જમાડી ચારણની નાત, એ પરથમ પરચો પૂર્યો અને જમાડી ચારણની નાત, ખાસ પીવડાવી માએ ભાવથી, છાસ પીવડાવી માએ ભાવથી, એ ધન્ય રૂપલ આય